नमस्कार विद्यार्थी मित्रों, हूँ ध्रुव गेलाणी, जवाहर नवोदय सैनिक स्कूल तालीम वर्ग अमरेली तरफ से फरी एक वक्त आप सौनी समक्ष हाजर थयो छु। विद्यार्थी मित्रों, छेल्ला थोड़ा समय थी आपणे सीईटी ना वीडियो लेक्चर नी सीरीज शुरू करेली छे, तो आज एज सीरीज ने आगळ वधारीए छीए अने एक नवो वीडियो लईने आव्या छीए। आजे छे विद्यार्थी मित्रों, आज नो टॉपिक गुजराती नो भाषा नो विषय, अपनी मातृभाषा गुजराती, जे सीईटी मां लगभग लगभग 20 मार्क ना जेना प्रश्नो आपणने एग्जाम मां पूछाय छे, तो ए बाबतेना जे महत्वपूर्ण प्रश्नो छे ए लईने हुं तमारी साथे हाजर थयो छुं। तो જોઈએ વિદ્યાર્થી મિત્રો, વધારે વિલંબ ન કરીને શરૂઆત કરીએ છીએ આજના લેક્ચરની। પહેલો પ્રશ્ન છે કે યાત્રી શબ્દનો નજીકનો અર્થ શોધો। આપણને એક શબ્દ આપેલો છે યાત્રી, યાત્રીનો નજીકનો શબ્દ શોધવાનો છે। નજીકનો એટલે કેવો, લગભગ લગભગ એની જેવો જ અર્થ થતો હોય ને એવો, એક રીતે ગણો તો સમાનાર્થી શબ્દ શોધવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે। ઓપ્શન એ આપેલો છે આપણને જાત્રા, ઓપ્શન બી આપેલો છે મુસાફર, ઓપ્શન સી આપેલો છે માર્ગદર્શક, અને ઓપ્શન ડી આપેલો છે પથ। તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી જણાવો કયો જવાબ આવશે। 5 સેકન્ડનો સમય આપું છું તમને, જવાબ તમારો મનમાં ટેક કરીને રાખજો, બુકમાં લખીને રાખજો, પછી ચકાસી આપણે તમારો જવાબ સાચો છે કે ખોટો। સોલ્વ કરીએ વિદ્યાર્થી મિત્રો। હવે પ્રશ્ન આપેલો છે આપણને, ચાર ઓપ્શન આપેલો છે। જાત્રા, જાત્રા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? જાત્રા એટલે થાય છે મુસાફરી। શું થાય છે? મુસાફરી। હવે યાત્રી શબ્દનો અર્થ કેવો થાય? યાત્રી એટલે થાય કે જે વ્યક્તિ પોતે મુસાફરી અથવા પ્રવાસ કરે છે, જે પોતે યાત્રા કરે છે ને એ વ્યક્તિ। એટલે ભાઈ જાત્રાનો એક અર્થ થાય છે યાત્રા, યાત્રા થાય છે, યાત્રી નહીં થાય, એટલે એનો સમાનાર્થી શબ્દ ઓપ્શન એ નથી। ત્યારબાદ ઓપ્શન બી જોઈએ। ઓપ્શન બી માં આપણને શબ્દ આપેલો છે મુસાફર। મુસાફર એટલે એ વ્યક્તિ જે પોતે મુસાફરી ખેડી રહ્યો છે, જે પોતે જાત્રા કરી રહ્યો છે, અથવા તો જે પોતે યાત્રા કરી રહ્યો છે વ્યક્તિ, એટલે એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? મુસાફર એટલે થશે યાત્રી અથવા પ્રવાસી। તો વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન ડી છે ને, ઓપ્શન બી એ આપણને આપેલા પ્રશ્નનો સમાનાર્થી શબ્દ બનશે, એટલે સાચો જવાબ આવશે ઓપ્શન બી। પણ સાથોસાથ આપણે ઓપ્શન સી અને ઓપ્શન ડી ના પણ અર્થ સમજી લઈએ। ઓપ્શન સી આપેલો છે માર્ગદર્શક, એટલે કે આપણા જીવનમાં ઘણી વખત આપણા ગુરુ છે, આપણા શિક્ષકો છે, આપણા માતા પિતા છે, આપણને અમુક કઠિનાઈમાં આપણને માર્ગ ચીંધવાનું કામ કરે છે, આપણને સલાહ સૂચન કરે છે, આપણને જીવનમાં આગળ વધવાની જે જરૂરિયાતપૂર્ણ સલાહ હોય આપતા હોય છે, એને શું કહેવાય? માર્ગદર્શક કહેવાય। શું કહેવાય? માર્ગદર્શક, માર્ગ ચીંધનાર, આપણને રસ્તો બતાવનાર। એટલે ભાઈ માર્ગદર્શક અને યાત્રીમાં પરિવર્તન છે। યાત્રીને પોતે યાત્રા કરવાની છે, માર્ગદર્શક શું કરશે? માત્ર માર્ગ ચીંધવાનું કામ કરશે, યાત્રા તો પોતે યાત્રી એ જ કરવાની થશે, એટલે ઓપ્શન સી માર્ગદર્શન પણ સાચો જવાબ નહીં થાય। અને અંતે આપેલો છે ઓપ્શન ડી પથ। પથ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? પથ એટલે થશે રસ્તો અથવા તો તે માર્ગ જેના પર યાત્રીને ચાલવાનું છે, જેના પર મુસાફરી કરવાની છે। રસ્તો એ પથ, એ કેડી કે જેના પરથી યાત્રીને પોતે પસાર થવાનું છે, એને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? પથ કહેવાશે। એટલે ઓપ્શન ડી પણ આપણો જવાબ બનશે નહીં। આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 2 તરફ। પ્રશ્ન નંબર 2 માં આપણને એવું વિધાન સૂચવેલું છે કે જી બરાબર કહ્યું, આ વિધાન શું સૂચવે છે? આપણને એવું કીધેલું છે કે હું આવું વાક્ય બોલું કે જી બરાબર કહ્યું તમે, તો એનો અર્થ શું થાય? આ વાક્યમાંથી મને કયો ભાવ પ્રકટ થાય છે, મને કઈ વસ્તુ સમજાશે, આ વાક્યનો એવો અર્થ શું છે જેની પાછળ છુપાયેલો છે, શું કહેવા માંગે છે આ વાક્યમાં? તો આપણને ચાર ઓપ્શન આપેલા છે। ઓપ્શન એ માં કીધેલું છે સહમતિ। સહમતિ એટલે શું થાય કે કોઈ પણ વસ્તુ સ્વીકાર કરવી, તમારી હામી ભરવી, એને કહેવાય સહમતિ। ઓપ્શન બી આપેલું છે ગુસ્સો, કે કોઈ વ્યક્તિ પ્રત્યે તમને આમ કહેવાય ને કે ગુસ્સો ઉત્પન્ન થઈ જતો હોય, ખીજ આવી જતી હોય, એ ભાવ પ્રકટ થાય છે। ઓપ્શન સી કીધેલો છે પ્રશંસા। પ્રશંસા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? વખાણ, કોઈની વસ્તુ તમને ગમી હોય એ બાબતે વાત કરેલી છે। ઓપ્શન ડી આપેલો છે ઠપકો। ઠપકો એટલે ડાટ, ફટકાર, તમે તોફાન કરો ને ઘરે તમારા મમ્મી પપ્પા તમને ખીજાય, શું કહેવાય? ઠપકો દે। તો જો તો વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી વાક્ય વાંચો, જી બરાબર કહ્યું, આમાંથી શું સ્પષ્ટ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી સ્પષ્ટતા છે સહમતિ। શું સ્પષ્ટતા છે? કે ભાઈ સામેવાળો વ્યક્તિ છે એ પેલી વ્યક્તિની જે કાંઈ વાત છે અથવા તો જે કાંઈ મુદ્દો મૂકેલો છે એમાં પોતાની સહમતિ દર્શાવે છે, એવું દર્શાવે છે કે ભાઈ કહેલ વ્યક્તિની બધી વાત કેવી છે, સાચી છે। એટલે વિદ્યાર્થી મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન એ સહમતિ। ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 3 તરફ। પ્રશ્ન નંબર 3 માં શું કીધેલું છે? મહારાજ આપ મારી ફરિયાદ વાંચી અને ન્યાય કરો। શું કીધેલું છે? કે ભાઈ મહારાજ તમે મારી ફરિયાદ વાંચી અને ન્યાય કરો। આવું આ વિધાન શું સૂચવી રહ્યું છે? તમને ચાર ઓપ્શન આપેલા છે। ઓપ્શન એ પ્રશંસા, ઓપ્શન બી ઠપકો, ઓપ્શન સી ગુસ્સો, અને ઓપ્શન ડી વિનંતી। સમય આપું છું વિદ્યાર્થી મિત્રો, તમને જરૂરથી તમે તમારો જવાબ નક્કી કરી અને કમેન્ટ બોક્સમાં જણાવો કે સાચો જવાબ શું આવશે।
पहेलो विद्यार्थी मित्रों जवाब टिक हवे જોઈએ આપણે જવાબ તરફ આગળ વધીએ કઈ રીતનો જવાબ આવશે ઓપ્શન એ આપેલો છે આપણને પ્રશંસા પ્રશંસા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ આપણે આની પહેલાના પ્રશ્નમાં જાણ્યું કે કોઈ પણ વસ્તુના વખાણ કરીએ તેના પ્રત્યે આકર્ષણ થાય આપણને એક ચોક્કસ ભાવ પ્રગટ થાય આપણને વસ્તુ ગમી હોય ઈ બાબતે શું થાય વસ્તુની પ્રશંસા થાય એના ગુણોનું આપણે જે વર્ણન કરીએ ને ઈ શું થાય વસ્તુની પ્રશંસા થાય ઓપ્શન બી આપેલો છે ઠપકો ઠપકાની આપણે શું વાત કરેલી હતી સામાન્ય ઉદાહરણ આપેલું હતું કે તમે કોઈ ભૂલ કરતા હોય અને એ ભૂલને ટાળવા માટે તમારા વાલી તમારા મમ્મી પપ્પા તમારા વડીલ તમારા શિક્ષકો તમને ડાંટ ઠપકારે ખીજાય તમને ઈ શું કહેવાય ઈ ઠપકો કહેવાય ઓપ્શન સી આપેલો છે ગુસ્સો ગુસ્સો એટલે શું ભાઈ કોઈ વસ્તુ પ્રત્યે અથવા કોઈ વ્યક્તિની ક્રિયા પ્રત્યે તમને અણગમો ઉત્પન્ન થયો હોય એ તમારો અણગમો તમે સ્પષ્ટ કરો ચીજ જડતી હોય તમને આવું કેમ થઈ ગયું તો એ વસ્તુ શું થાય ગુસ્સો અને અંતે ઓપ્શન ડી આપેલો છે વિનંતી વિનંતીનો અર્થ શું થાય કે ભાઈ તમારે કોઈ વ્યક્તિ પાસેથી કઈ મદદની જરૂર છે તમારે કઈ નવી વસ્તુ કોઈ પણ પ્રકારની વસ્તુની ખાસ જરૂરિયાત છે અને તમે એની પાસે વસ્તુ માંગો તો તમે શું કરશો આજીજી કરશો માંગણી કરશો તમારી તમે વિનંતી કરશો કે ભાઈ મને આ રીતે મદદ કરો અથવા તો મારે આ વસ્તુની જરૂરિયાત છે કૃપા કરીને મને આ વસ્તુ આપો તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નમાં મહારાજ સામે ભાઈ જે પણ ફરિયાદી છે એને શું કરેલું છે વિનંતી કરેલી છે કે ભાઈ મહારાજ કૃપા કરીને તમે મારી આ ફરિયાદ વાંચો અને જે યોગ્ય ન્યાય થતો હોય ને મને યોગ્ય ન્યાય અપાવો તમે આ શું છે એ જે તે વ્યક્તિની વિનંતી છે શું છે વિનંતી એટલે વિદ્યાર્થી મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન ડી વિનંતી આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 4 કુણા પાંદડા એટલે શું થાય આપણને જો પ્રશ્ન પૂછેલો છે કે કુણા પાંદડા એટલે શું હવે જો ચાર ઓપ્શન આપેલા છે નાના પાંદડા તાજા પાંદડા ઉગતા નવા પાંદડા અને લીલા પાંદડા ચાર ઓપ્શન છે તો ચારમાંથી કયો ઓપ્શન આવશે સમજે વિદ્યાર્થી મિત્રો કુણું એટલે શું થાય કે ભાઈ વનસ્પતિ ઉપર જ્યારે કોઈ નવી વસ્તુનું કહેવાય ને કે પાલન પોષણ થતું હોય કોઈ નવી વસ્તુ ઉગીને નીકળેલી હોય એને કેવું કહીએ કુણી કહીએ કદાચ કોઈ કુણું શાકભાજી કદાચ તમને ખ્યાલ હોય તમારા મમ્મી પપ્પાએ કોઈ દી તમને એ બાબતે ચર્ચા કરેલી હોય તો તમને કદાચ ખ્યાલ હશે કુણું એટલે કેવું થાય કે ભાઈ જે નવી વસ્તુ ઉગીને નીકળેલી છે ને એને કુણી કહેવાય કે જેના બહુ પ્રાથમિક સ્ટેજમાં છે બહુ શરૂઆતના જીવનકાળમાં છે એને કુણું કહેવાય તો ભાઈ આમાં એવો લાગતો વળગતો ઓપ્શન શું છે નાના પાંદડાની નાના પાંદડાની વાત નથી કરેલી તાજા પાંદડાની ઉગતા નવા પાંદડાની વાત કરેલી છે શેની કરેલી છે ઓપ્શન બી ઉગતા નવા પાંદડાની વાત કરેલી છે આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન નંબર 5 તરફ પ્રશ્ન નંબર 5 માં એક આપણને વાક્ય આપેલું છે એક સુંદર ઘોડો જંગલમાં દોડતો દોડતો દૂર સુધી જતો રહ્યો શું કીધેલું છે કે એક સુંદર એવો ઘોડો હતો જે જંગલમાં દોડતો દોડતો દૂર સુધી જતો રહ્યો હવે અમે એવું કીધેલું છે કે આમાં જે રેખાંકિત શબ્દ છે રેખાંકિત શબ્દ એટલે કે ભાઈ એવો શબ્દ જેની નીચે લીટી કરેલી છે રેખા અંકિત કરેલી છે એવો શબ્દ રેખાંકિત શબ્દ કયો છે સુંદર છે ને એની નીચે રેખાંકિત કરેલો છે સુંદર શબ્દ રેખાંકિત કરેલો છે સુંદર શબ્દની નીચે આડી લીટી કરેલી છે તો આ સુંદર શબ્દ છે શું વ્યાકરણની કઈ કોટીમાં સુંદર શબ્દ લાગુ પડશે વાક્યના આધારે આપણે નક્કી કરીને કહેવાનું છે તો વિદ્યાર્થી મિત્રો ચાર ઓપ્શન આપેલા છે વિશેષણ સંજ્ઞા ક્રિયાપદ અને સર્વનામ હવે ચારે ચાર વસ્તુનો ભેદ ઓળખાવું ચારે ચાર શબ્દનો અર્થ શું થાય કહો વિશેષણ એટલે એવા શબ્દ કે જે કોઈ એક નિશ્ચિત શબ્દના અર્થમાં વધારો કરતા હોય એની વિશેષતા દર્શાવતા હોય સામાન્ય રીતે વિશેષણનો ઉપયોગ કોની સાથે થાય સામાન્ય રીતે વિશેષણનો ઉપયોગ સંજ્ઞા સાથે થાય સંજ્ઞા એટલે કોઈ પણ એક વસ્તુ અથવા કોઈ પણ એક વ્યક્તિનું ચોક્કસ નામ આપણે કોઈ પણ પદાર્થને ચોક્કસ નામથી ઉલ્લેખતા હોય ઉદાહરણ તરીકે આપ તમારી પાછળ સ્ક્રીન દેખાય જાણે શું કે આપણે સ્માર્ટફોન કહીએ અથવા તો ટીવી સ્ક્રીન કહીએ એવું કઈ નામ આપતા હશો મારા હાથમાં પેન છે અને પેન કે માર્કર કે આપણે કોઈ ચોક્કસ નામ આપીએ છીએ શું આપીએ છીએ એ જે ચોક્કસ પદાર્થનું નામ છે ને એ નામને શું કહેવાય સંજ્ઞા કહેવાય હવે જ્યારે એના ભાવમાં જે વિશેષતા કરતા શબ્દો હોય ને એના અર્થમાં વધારો કરતા શબ્દ હોય ને એને વિશેષણ કહેવાય ઉદાહરણ તરીકે કોઈ એક વ્યક્તિ હોય તો લાંબો ટૂંકો નાનો મોટો કાળો ધોળો હોશિયાર ઠોઠ આવા તોફાની ડાયો આવા બધા શબ્દો શું છે વિશેષણ છે તે શું દર્શાવે છે જે તે વ્યક્તિ અથવા વસ્તુના ગુણ દર્શાવે છે વિશેષણ દર્શાવે છે ઉતે ત્યારબાદ આવે છે ઓપ્શન સી ક્રિયાપદ હવે ક્રિયાપદનો અર્થ શું થાય તો કે ભાઈ વાક્યમાં એવા અમુક ચોક્કસ શબ્દો હોય જે શું દર્શાવતા હોય જે ચોક્કસ પ્રકારની ક્રિયા દર્શાવતા હોય ઉદાહરણ તરીકે અત્યારે હું તમને ભણાવી રહ્યો છું તો આ ભણાવવાની શું થાય ક્રિયા તમે બધા અત્યારે ભણી રહ્યા છો તો તમારી ભણવાની શું થાય અત્યારે ક્રિયા હું બોર્ડ ઉપર પ્રશ્ન સમજાવી રહ્યો છું તો સમજાવવાની શું થાય ક્રિયા તમે બુકમાં પ્રશ્ન લખી રહ્યા છો તો લખવાની શું થાય ક્રિયા થાય તો આવા જે ચોક્કસ શબ્દ છે જે વાક્યમાં એક કોઈ પણ પ્રકારનું એક્શન દર્શાવતા હોય ક્રિયા દર્શાવતા હોય તેને શું કહેવાય
ક્રિયાપદ કહેવાય અને અંતે ઓપ્શન ડી આપેલો છે સર્વનામ સર્વનામ એટલે શું થાય તો કે વિદ્યાર્થી મિત્રો ઘણી વખત અમુક શબ્દ એવા હોય કે જે આપણે કોઈ એક વ્યક્તિ અથવા વસ્તુના ચોક્કસ નામની જગ્યાએ વાપરતા હોઈએ સર્વનામની વ્યાખ્યા એવી થાય કે નામને જગ્યાએ વપરાતા શબ્દ હોય ને એને સર્વનામ કહેવાય ઉદાહરણ તરીકે તું અથવા તમે હું તેઓ પેલી પેલા આવા બધા શબ્દો છે જે શું છે આપણે ચોક્કસ નામની જગ્યાએ વાપરીએ છીએ એને શું કહેવાય સર્વનામ કહેવાય હવે જો તો અહીંયા સુંદર ઘોડો જંગલમાં દોડતો દોડતો દૂર સુધી જતો રહ્યો કીધેલું છે તો અહીંયા શું છે ઘોડો છે ને ઘોડો એ સંજ્ઞા છે શું છે ઘોડો શબ્દ સંજ્ઞા છે ત્યારે સુંદર શબ્દ છે ને એ શું કરે છે ઘોડાના ગુણની વિશેષતા દર્શાવે છે એનું ગુણ કઈ પ્રકારનો છે એ આપણને દર્શાવે છે ઘોડાની વિશેષતા દર્શાવે છે ઘોડો કેવો હતો ઘોડો સુંદર હતો સુંદર ઘોડો જંગલમાં દોડતો દોડતો દૂર સુધી જતો રહ્યો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આવશે ઓપ્શન એ વિશેષણ આવશે સુંદર શું દર્શાવે છે આપણને વિશેષણ દર્શાવે છે આગળ વધીએ છીએ ત્યારબાદ પ્રશ્ન નંબર 6 તરફ પ્રશ્ન નંબર 6 માં શું કીધેલું છે કે બગીચામાં સફેદ સસલા દોડાદોડ કરતા હતા હવે શું કીધેલું છે કે બગીચાનું વર્ણન કરેલું છે બગીચામાં ઘણા બધા સસલાઓ હશે સફેદ કલરના સસલા હતા કેવા રંગના હતા સફેદ રંગના સસલાઓ હતા અને શું કરી રહ્યા હતા તે દોડાદોડ કરી રહ્યા હતા દોડાદોડ કરતા હતા એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડતા હતા હવે રેખાંકિત શબ્દ કયો છે દોડાદોડ શબ્દ છે ને કેવો છે રેખાંકિત છે એની નીચે રેખા અંકિત કરેલી છે રેખાંકિત શબ્દને ઓળખો આ રેખાંકિત શબ્દ શું દર્શાવે છે જોવાનું છે તો જો તો વિદ્યાર્થી મિત્રો દોડાદોડી એની વિશેષતા છે સસલાની વિશેષતા છે નહીં દોડાદોડ શું છે સસલાની ક્રિયા છે શું છે દોડવાની સસલા શું કરે છે ક્રિયા કરે છે સંજ્ઞા એટલે દોડાદોડ કોઈનું નામ છે કોઈ પ્રાણીનું અથવા કોઈ વસ્તુનું નામ દોડાદોડ છે કોઈનું ચોક્કસ નામ છે દોડાદોડ નહીં વિદ્યાર્થી મિત્રો દોડાદોડ શું છે ક્રિયા દર્શાવતો શબ્દ છે ક્રિયાપદ શબ્દ છે સર્વનામ નથી કોઈ એક ચોક્કસ નામની જગ્યાએ વપરાયેલો શબ્દ છે નહીં વિદ્યાર્થી મિત્રો કોઈ એક ચોક્કસ નામની જગ્યાએ વપરાયેલો શબ્દ નથી દોડાદોડ શું દર્શાવે છે દોડાદોડ શબ્દ સસલાની ક્રિયા દર્શાવે છે એટલે શું કહેવાશે દોડાદોડ ક્રિયાપદ શબ્દ કહેવાશે આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 7 તરફ પ્રશ્ન નંબર 7 માં આપણને કીધેલું છે કે મેં એક લાલ રંગની પતંગ ખરીદી રેખાંકિત શબ્દને ઓળખો ફરીથી એ જ પ્રકારનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો હવે જો મેં શબ્દ થયો એ શું થયું એ વિદ્યાર્થી મિત્રો સર્વનામ થયું શું થયું સર્વનામ કે ભાઈ મારા પોતાના નામની જગ્યાએ શબ્દ વપરાયેલો છે કદાચ એ વસ્તુ કેવી હોત તો હું એવી રીતે કહી શકત કે ધ્રુવે લાલ રંગની પતંગ ખરીદી પણ મેં મારા નામનો ઉપયોગ કરવાની જગ્યાએ શું કર્યું મેં નામના શબ્દનો ઉપયોગ કર્યો તો એ શબ્દ શું દર્શાવે છે એક ચોક્કસ નામની જગ્યાએ વપરાયેલો શબ્દ છે ને એટલે એ એક સર્વનામ દર્શાવે છે મેં શબ્દ શું દર્શાવે છે સર્વનામ મેં એક લાલ રંગની પતંગ ખરીદી ક્રિયા કઈ છે ખરીદવાની ક્રિયા છે તો ક્રિયાપદ શું થાય છે ખરીદી શબ્દ શું થાય છે ક્રિયાપદ પતંગ શું છે પતંગ એક સંજ્ઞા છે શું છે કઈક વસ્તુ છે ને ચોક્કસ એક વસ્તુને નામ આપેલું છે ને તો એ જે ચોક્કસ નામ હોય ને એને આપણે શેમાં ગણશું સંજ્ઞામાં ગણશું સંજ્ઞાનો બીજો અર્થ જ થાય છે નામ તો પતંગ શું છે વસ્તુનું નામ છે તો સંજ્ઞા શબ્દ થયો હવે કોઈ પતંગ કેવી ખરીદી પતંગના લક્ષણ શું છે પતંગના ગુણ શું છે તો કોઈ લાલ રંગની પતંગ છે પતંગ કેવી છે લાલ રંગની તો લાલ રંગની શબ્દ છે લાલ શબ્દ છે શું દર્શાવે છે પતંગની વિશેષતા દર્શાવે છે ઘણી બધી પ્રકારની દુકાનમાં પતંગ હોય પણ મેં પતંગ એવા રંગની ખરીદેલી હતી માત્ર લાલ રંગની હતી ને એ પતંગ ખરીદેલી હતી શું દર્શાવે છે આ પતંગની વિશેષતા દર્શાવે છે એટલે શું થશે લાલ શબ્દ શું થશે પતંગ માટે વિશેષણ શબ્દ થશે આગળ વધીએ છીએ ત્યારબાદ પ્રશ્ન નંબર 8 તરફ પ્રશ્ન નંબર 8 માં શું કીધેલું છે તે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવ્યો તે હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા તે શબ્દ કોના માટે વપરાયેલો છે કોઈ એક ચોક્કસ વ્યક્તિ કોઈ એક છોકરા અથવા કોઈ એક છોકરી માટે વપરાયેલો છે સામાન્ય રીતે વાક્ય પ્રમાણે જોઈએ તો તે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવ્યો એટલે કોઈ એક ચોક્કસ છોકરા માટે તે શબ્દનો ઉપયોગ થયો છે હવે આપણને નામ નથી આપેલું કે ભાઈ છોકરાનું નામ શું છે અથવા કેટલા છો વિદ્યાર્થીઓ તેવી આપણને કઈ માહિતી આપેલી નથી પણ તે શબ્દ કોના માટે વપરાયેલો હોય એવું લાગે છે કોઈ એક ચોક્કસ વ્યક્તિના નામની જગ્યાએ વપરાયેલો હોય ને એવો શબ્દ લાગે છે તો થોડી વાર પહેલા આપણે ચર્ચા કરી કે જ્યારે કોઈ એક ચોક્કસ વ્યક્તિ અથવા વસ્તુના નામના સ્થાને કોઈ અન્ય શબ્દ વપરાય તો એને શું કહેવાશે ચોક્કસ નામની જગ્યાએ વપરાતા શબ્દને સર્વનામ કહેવાય તો ભાઈ તે છે તે વ્યાકરણની કઈ કોટીમાં એનો સમાવેશ થશે તે શબ્દ છે ને વ્યાકરણની સર્વનામની કોટીમાં સમાવેશ પામશે સમજાય છે વિદ્યાર્થી મિત્રો એ વિશેષણ નથી કોઈ એક ચોક્કસ વસ્તુની વિશેષતા દર્શાવે છે નહીં વિદ્યાર્થી મિત્રો વિશેષતા દર્શાવતું નથી તે કોઈ ચોક્કસ સંજ્ઞા છે નહીં કોઈ ચોક્કસ સંજ્ઞા નથી કોઈ ક્રિયા દર્શાવતું પદ છે નહીં કોઈ ક્રિયા દર્શાવતું પદ પણ નથી શું છે એ સર્વનામ છે શું છે નામની જગ્યાએ વપરાયેલો શબ્દ છે એટલે તેનો સમાવેશ સર્વનામમાં થશે આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 9 તરફ નીચેનામાંથી યોગ્ય વિધાન શોધીને
લખો હવે ચાર વાક્યો આપેલા છે શું છે ચાર વાક્યો આપેલા છે ચારમાંથી ત્રણ વાક્યો છે ને વ્યાકરણની દ્રષ્ટિએ ખોટા છે કેવા છે ખોટા છે એમાં કાઈક બંધ બેસતું નથી એમાં કાઈક ની કાઈક ભૂલ છે તો આપણે એ ચાર વાક્યોને વ્યવસ્થિત જોવાના છે અને એમાંથી સાચું વાક્ય છે ને પસંદ કરવાનું છે જોઈએ ઓપ્શન એ સુરેશ સાત કેળા લઈ લે સુરેશ ને આદેશ આપેલો છે સુરેશ નામનો કોઈ વ્યક્તિ હશે કોઈ છોકરો હશે તેને કોઈ એક આદેશ આપ્યો કે સુરેશ સાત કેળા લઈ લે આદેશ આપેલો સામાન્ય વાક્ય છે ઓપ્શન બી અમે આજે 2 કિલોમીટર હસ્યા શું કહ્યું કે અમે આજે 2 કિલોમીટર હસ્યા હવે વિદ્યાર્થી મિત્રો હસ્યા એટલે શું કે ક્રિયા દર્શાવી છે હસવાની ક્રિયા છે હવે હસી આપણે 2 કિલોમીટર હસી શકીએ વિદ્યાર્થી મિત્રો હસવાનું કોઈ લંબાઈમાં માપ હોય નહીં તો ઓપ્શન બી છે ને બંધ બેસતો નથી શું છે ખોટો ઓપ્શન છે ખોટો વિકલ્પ છે બંધ બેસતો નથી એટલે ઓપ્શન બી સાચું વાક્ય નથી યોગ્ય વિધાન નથી ખોટું છે મીનાએ ડબ્બો ભરીને ચીસ પાડી મીનાએ કેટલી ચીસ પાડી એક ડબ્બો ભરીને ચીસ પાડી શકાય વિદ્યાર્થી મિત્રો ચીસ જોરથી પાડી શકાય અથવા ધીમેથી કહી શકાય પણ ડબ્બો ભરીને ચીસ પાડી શકાય નહીં એટલે ઓપ્શન બી પણ કેવો છે વિદ્યાર્થી મિત્રો ખોટો છે ત્યારબાદ દાદીએ બપોરે 10 ગ્રામ ઊંઘ લીધી કેટલી ઊંઘ લીધી 10 ગ્રામ તમને નીંદર ન આવતી તમે ઘરે દુકાનેથી જઈને નીંદર લઈ આવો છો ને નહીં વિદ્યાર્થી મિત્રો ઊંઘ ક્યાંય દુકાને મળે નહીં તો ભાઈ એની ગણતરી 10 ગ્રામમાં ન થાય કા જાજી બધી ઊંઘ લીધી હોય કા થોડી એવી ઊંઘ લીધી હોય એવી રીતે તમે એનું વર્ણન કરી શકો પણ ઊંઘનું કોઈ ચોક્કસ માપ હોય નહીં તો ઓપ્શન ડી પણ છે ખોટો તો કયો ઓપ્શન વૈધો વિદ્યાર્થી મિત્રો આપણી પાસે વૈધો ઓપ્શન એ કે ભાઈ સુરેશ સાત કેળા લઈ લે એમાં શું છે સુરેશને આદેશ આપેલો છે આ વાક્ય એકદમ સાચું છે બાકીના ત્રણ વાક્યો વ્યાકરણની ગોટીએ ખોટા છે આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 10 તરફ કે ભાઈ નીચેનામાંથી અયોગ્ય વિધાન શોધો અયોગ્ય વિધાન એટલે ભાઈ જે ખોટું હોય ને એવું વાક્ય શોધવાનું એટલે શું કીધેલું છે ત્રણ વાક્ય છે ને સાચા હશે કેવા હશે ત્રણ વાક્ય એકદમ વ્યાકરણની દ્રષ્ટિએ સાચા હશે એક વાક્ય હશે ને એમાં ભૂલ હશે આપણે જે ભૂલ વાળું વાક્ય છે ને એ જ શોધવાનું છે હવે ઓપ્શન એ છે આજે તો ખૂબ મજા પડી ગઈ મજા આપણે માપી શકીએ નહીં તો એને શું કહે કો કા જાજી મજા પડી થોડી કેવી મજા આવી મને બહુ મજા આવી છે એ રીતે તમે વાત કરતા હશો ને તમારા મિત્રો સાથે તો એ જ વસ્તુ છે અહીંયા કે આજે તો ખૂબ મજા પડી ગઈ બહુ મજા આવી ગઈ મને આજે તો ભાઈ પેલું વાક્ય વ્યાકરણની દ્રષ્ટિએ એકદમ વ્યવસ્થિત છે કે ભૂલ નથી ઓપ્શન બી આપેલો છે દિવાળીમાં 21 દિવસનું વેકેશન હોય છે સામાન્ય રીતે દિવાળીના સમયગાળામાં સ્કૂલમાં 21 દિવસનું વેકેશન પડે છે એ રીતની સામાન્ય વાત કરેલી છે એટલે ઓપ્શન બી પણ વ્યાકરણની દ્રષ્ટિએ કેવું છે સાચું છે હવે જો શિયાળામાં બહુ જ ગરમી પડે છે ગરમી શિયાળામાં પડે શિયાળામાં તો ઠંડી હોય શું હોય ઠંડી હોય ગરમી તો હવે પડશે ઉનાળામાં કે ભાઈ આપણી વાર્ષિક પરીક્ષા પૂરી થાય બધું લાંબુ એવું ઉનાળાનું વેકેશન આવશે મામાની ઘેર જવું ઢગલો બન કેરી ખાવું ક્યારનો વિચાર છે આ બધો આ ક્યારની પરિસ્થિતિ છે ઉનાળાની પરિસ્થિતિ છે શિયાળામાં તો બહુ બધી ટાઈટ પડે દિવાળીનો સમય હોય ફટાકડા ફોડવાનો ટાઈમ હોય નવું વર્ષ હોય નવા કપડાં લેવાના હોય અલગ વસ્તુ છે ને ત્યારે શું હોય શિયાળાના સમયમાં ઠંડીનો સમય હોય તો ઓપ્શન સી છે એ કેવું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો અયોગ્ય વાક્ય છે ખોટું વાક્ય છે અને ઓપ્શન ડી જોઈ લે રમેશ 10 કિલોમીટર ચાલ્યો સાચી વસ્તુ છે ચાલવાની ક્રિયા શેમાં થશે વિદ્યાર્થી મિત્રો એને લંબાઈમાં માપી શકાશે કે કેટલું ચાલ્યું એ તો ઓપ્શન ડી નું વાક્ય પણ સાચું છે તો આપણને શું કીધેલું હતું કે ભાઈ અયોગ્ય વિધાન ગોતો અયોગ્ય એટલે જે સાચું ન હોય એવું તો ખોટું વાક્ય કયું છે ઓપ્શન સી નું વાક્ય ખોટું છે તો આપણો જવાબ કયો આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી આપણો જવાબ આવશે આગળ વધીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 11 તરફ પ્રશ્ન નંબર 11 માં એવું કીધેલું છે હું અમદાવાદ ગયો હતો આ વાક્યનો કાળ ઓળખાવવાનો છે શું છે હવે વિદ્યાર્થી મિત્રો કાળ બાબતે થોડી ટૂંકી એવી ચર્ચા કરી લઈએ કાળ શું હોય તો કે ત્રણ પ્રકારના કાળ હોય વર્તમાન કાળ એટલે અત્યારનો હાલનો સમય ચાલુ સમય એ કોઈ ભૂતકાળ એટલે જે વીતી ગયો હોય એવો તમે નાના હતા ત્યારની કઈ પરિસ્થિતિનું વર્ણન કરો અથવા તમારા મમ્મી પપ્પાના લગ્ન સમયની કઈ ઉલ્લેખ થયો હોય અથવા તમારા મમ્મી પપ્પા નાના હતા ત્યારનો તેમનો અભ્યાસક્રમ બાબતેની કઈ વાત કરેલી અથવા તો પેલાના સમયમાં રાજા મહારાજા એ બધી કઈ વાત હોય તો એ બધી શું છે કે ભૂતકાળમાં આવશે શેમાં આવશે ભૂતકાળમાં એટલે જે સમય વીતી ગયો છે જતો રહ્યો છે અને ત્રીજો ભાગ આવશે ભવિષ્યકાળ ભવિષ્યકાળ એટલે જે હજી સમય આવ્યો નથી ઉદાહરણ તરીકે હું મોટો થઈને ડોક્ટર બનીશ એન્જિનિયર બનીશ ટીચર બનીશ હું એક મોટો એવો બંગલો બનાવીશ હું મારા મમ્મી પપ્પાને ખૂબ મોટા થઈ હું મોટો થઈ જાઉં પછી મારા મમ્મી પપ્પાને ખૂબ વ્યવસ્થિત રીતે સાચવીશ હું નવોદયની અથવા સૈનિક સ્કૂલની અથવા સીઈટીની એક્ઝામમાં સફળ થઈશ ને ખૂબ સારી એવી સ્કૂલમાં ભણવા જઈશ આ બધા શું છે ભવિષ્યકાળના વાક્યો છે કેવા છે ભવિષ્યકાળના એટલે ભવિષ્ય દર્શાવે છે હજી સમય આવ્યો
નથી પણ આગળના સમયમાં કદાચ આવવાની શક્યતા છે અને એ કોઈ ભૂતકાળનો અને એક વર્તમાનનો ત્રણ ભાગ પડ્યા હવે આપણને શું વાક્ય આપેલું છે કે હું અમદાવાદ ગયો હતો શું કીધેલું છે કે ભાઈ હું ગયો હતો અત્યારે હું ગયો છું નહીં અત્યારની વસ્તુ નથી હું અમદાવાદ જવાનો છું એવું કીધેલું છે કે હજી હું ગયો નથી પણ થોડાક સમયમાં જઈશ નહીં એવું નથી કીધેલું કે અમદાવાદ ગયો હતો પેલાની વાત કરેલી છે પેલાની વાત એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો ભૂતકાળ ઓપ્શન એ આવશે શું થશે ભૂતકાળ થશે સમજાય છે બધા વિદ્યાર્થીઓને આગળ વધીએ છીએ અંતે પ્રશ્ન નંબર 12 તરફ પ્રશ્ન નંબર 12 માં શું કીધેલું છે કે અલગ પડતો શબ્દ શું કહેવાય ચાર શબ્દો આપેલા છે આપણને એમાંથી કોઈ એક શબ્દ છે ને અલગ પડતો હશે વાંચીએ પહેલા ચાર શબ્દ શું છે ઓપ્શન એ છે ટેબલ ઓપ્શન બી છે કમ્પ્યુટર ઓપ્શન સી છે બ્લેકબોર્ડ અને ઓપ્શન ડી છે પાટલી હવે આ શબ્દો વાંચીને વિદ્યાર્થીઓ છે ને થોડા કન્ફ્યુઝ થઈ જશે આમાં છે કે અલગ પડતું એવું લાગતું તો નથી પણ છે વિદ્યાર્થી મિત્રો અલગ પડતું હોય ને એવું છે વિષય કયો છે ગુજરાતી વિષય છે તો અમુક ત્રણ શબ્દો છે ને આપણા ગુજરાતી ભાષાના શબ્દો નથી ત્રણ શબ્દ એવા છે જે બહારની ભાષાના છે સામાન્ય રીતે આપણા જીવનમાં અત્યારે આપણે શબ્દોનો એટલો ત્વરિતતાથી ઉપયોગ કરીએ છીએ ને કે હકીકતે આપણે જે ગુજરાતી શબ્દોના સ્થાને બીજી ભાષાના શબ્દો છે ને એને આપણા રોજિંદા જીવનમાં વણી લીધેલા છે એટલે આપણને વસ્તુનો ખ્યાલ આવે નહીં કયા કયા શબ્દો છે એમાં છે ઓપ્શન એ જો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ છે ટેબલ હવે ટેબલ છે ને ગુજરાતી ભાષાનો શબ્દ નથી અંગ્રેજી ભાષાનો શબ્દ છે ટેબલ એટલે શું થાય સામાન્ય રીતે ગુજરાતી ભાષામાં એના માટે આપણી પાસે શબ્દ છે મેજ શું મેજ મેજ એટલે શું થાય ટેબલ પણ હવે આપણે ટેબલ શબ્દનો એટલો ફ્રીક્વન્ટલી ઉપયોગ કરીએ છીએ કે આપણને એનો ગુજરાતી શબ્દ ખ્યાલ હોય નહીં પછી ઓપ્શન બી છે આ કઈ ભાષાનો છે અંગ્રેજી ભાષાનો સામાન્ય રીતે લખું છું બાહ્ય ભાષાનો એટલે ગુજરાતીનો નથી આ શું છે ગુજરાતીનો નથી પછી ઓપ્શન બી છે કમ્પ્યુટર કમ્પ્યુટર છે ને કેવો છે અંગ્રેજી શબ્દ છે એના માટે ગુજરાતીમાં સંગણકમ યંત્ર એવો શબ્દ છે સંગણક યંત્ર એટલે ભાઈ એવું સાધન છે ગણના કરવાનું કામ કરે છે હકીકતે કમ્પ્યુટરનો શાબ્દિક અર્થ એવો થાય કે એવું એક યંત્ર છે ગણનાનું કાર્ય કરે છે ટુ કમ્પ્યુટર શબ્દ ઉપરથી આવેલો છે બેઝિક વસ્તુ છે પણ કમ્પ્યુટર શબ્દ ક્યાંનો છે અંગ્રેજી ભાષાનો છે ગુજરાતી ભાષાનો નથી ઓપ્શન સી જો બ્લેક બોર્ડ કાળું પાટિયું બોર્ડ એટલે પાટિયું બ્લેક એટલે કાળું આખો શબ્દ સામાન્ય રીતે આ વસ્તુ તમને ખ્યાલ હશે શું હશે કે અંગ્રેજી ભાષાનો શબ્દ છે સમજાય છે અને અંતે છેલ્લો ઓપ્શન છે પાટલી પાટલી શબ્દ કેવો છે આપણો ગુજરાતી ભાષાનો શબ્દ છે તો અહીંયાથી શું ખ્યાલ આવ્યો તો કે ભાઈ ત્રણ શબ્દો એવા છે જે બાહ્ય ભાષાના છે બાહ્ય ભાષા એટલે ગુજરાતીની બહારની ભાષાના છે ગુજરાતી સિવાયની ભાષાના છે અને એક શબ્દ એવો છે જે આપણી માતૃભાષાનો છે ગુજરાતી ભાષાનો શબ્દ છે તો ભાઈ અલગ પડતો શબ્દ કયો થયો ઓપ્શન ડી અલગ પડતો શબ્દ થયો આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 13 એમાં શું પૂછેલું છે તળેટી શબ્દનો વિરોધી શબ્દ શોધો આપણને એક શબ્દ આપેલો છે તળેટી હવે તળેટી શબ્દનો વિરોધી શબ્દ શોધવાનો છે હવે સમજાવું તળેટી એટલે શું થાય તળેટી એટલે છે ને આવો ઊંડાઈ વાળો પ્રદેશ થાય તળિયું સાવ નીચેનો ભાગ કેવો થાય સાવ નીચેનો ભાગ આપણે એનો વિરોધી શબ્દ શોધવાનો છે તો એનો વિરોધી શબ્દ શું થાય ઓપ્શન એ આપેલો છે પર્વત પર્વત એટલે મોટો જમીન ઉપર પહાડ હોય ને ઓપ્શન બી આપેલો છે ગગન ગગન એટલે શું થાય આકાશ ઓપ્શન સી છે પરિક્રમા પરિક્રમા એટલે શું કોઈ પણ વસ્તુની ફરતે પ્રદક્ષિણા કરવું ગોળ ગોળ કરવું એને શું કહેવાય પરિક્રમા કહેવાય અને ઓપ્શન ડી છે શિખર શિખર એટલે શું થાય કે ભાઈ સૌથી ઊંચાઈ વાળો પ્રદેશ હવે તળેટી એટલે શું થાય સૌથી નીચેનો પ્રદેશ થશે અને શિખર એટલે શું થાય સૌથી ઊંચાઈ વાળો પ્રદેશ તો સાચો જવાબ શું હશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી સાચો જવાબ આવશે હવે જો વિદ્યાર્થી મિત્રો આમાં કદાચ અર્થ આધારે તમે એક ઓપ્શન નક્કી કરવા જાવ ને તમારે ભૂલ થવાના ચાન્સીસ છે બહુ કારણ કે ઘણા વિદ્યાર્થીઓ પર્વત અથવા ગગન ટીક કરીને આવી શકે ગગન એટલે આકાશ કદાચ તમને એટલી માહિતી હોય પણ તળેટીનો વિરુદ્ધાર્થી શબ્દ આકાશ થાય નહીં ધરતીનો વિરુદ્ધાર્થી શબ્દ આકાશ થાય ધરતી એટલે પૃથ્વી ધરા જમીન એનો વિરોધી શબ્દ આકાશ ગગન થઈ શકશે સમજાય છે વિદ્યાર્થી મિત્રો એટલે પર્વત ઓપ્શન એ અથવા ઓપ્શન બી ઉતાવળે ટીક કરી દેતા નહીં ખાસ ધ્યાન રાખજો આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 14 તરફ પ્રશ્ન નંબર 14 માં શું પૂછેલું છે આપણને સાચી જોડણી પૂછેલી છે કયો શબ્દ છે જે સાચી જોડણી દર્શાવે છે આપણી પાસે શબ્દ શું છે મહાશિવરાત્રીની જોડણી પૂછેલી છે તો વિદ્યાર્થી મિત્રો જોડણીમાં ખાસ વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવું રસ્વઈ દીર્ઘઈ રસ્વઉ દીર્ઘઉનો ખાસ ઉલ્લેખ કરવો ઈ સિવાય શ શ અને સ ની જોડણીનો ખાસ ધ્યાન રાખવો ત્રણ પ્રકારના શ શરણાઈનો શ શ ષટ્કોણનો શ અને સ સુસલાનો શ આ ત્રણ શ માં ખાસ ધ્યાન રાખવું રસ્વઈનો ઉપયોગ ક્યારે થાય દીર્ઘઈનો ઉપયોગ ક્યારે થાય
આ વસ્તુ ક્યાંથી ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો, તમારું વાંચન બહુ વ્યવસ્થિત હોય, તમને અલગ અલગ વસ્તુ વાંચવાનો શોખ હોય, ક્યારેક વાર્તા વાંચતા હો તમે, અથવા પુસ્તકોમાં વ્યવસ્થિત વાંચન કરતા અને શબ્દની જોડણી બાબતે તમે વિશેષ ધ્યાન આપતા હોય ને, તો આમાં તમારે લાંબો પ્રશ્ન રહે નહીં. વિદ્યાર્થી મિત્રો આમાં સીધા આપણે જવાબ તરફ આગળ વધશું, કારણ કે જોડણીનો પ્રશ્ન જેમાં લાંબી ચર્ચા ન હોય, આમાં ભાઈ ઓપ્શન ડી છે ને સાચી જોડણી બનશે. શું થશે? ઓપ્શન ડી સાચી જોડણી બનશે. ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે કે સર ઓપ્શન ડી સાચી જોડણી તરીકે આવી શકે, પણ સાચો જવાબ ઓપ્શન ડી આવશે. આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 15. પ્રશ્ન નંબર 15 માં એક શબ્દ આપેલો છે આપણને કુતુહલ. શું શબ્દ આપેલો છે? કુતુહલ. એનો અર્થ શું થાય પૂછેલું છે. કુતુહલ એટલે શું થાય? હવે સામાન્ય પરિભાષામાં કહું છું કે ભાઈ કંઈક નવી જાણવાની ઈચ્છા હોય, કંઈક તાલાવેલી હોય, તમારે કંઈક નવું જાણવું છે, એક કહેવાય ને અંદરથી એક પ્રકારની જિજ્ઞાસા હોય તમને, એનો અર્થ થાય કુતુહલ. કે આમ મનમાંથી બેચેની થતી હોય કંઈક વસ્તુ જાણવા માટેની, ચાહત હોય કોઈ વસ્તુ જાણવા માટે, એને કુતુહલ કહેવાય. તુક્કો એટલે શું થાય? કે ભાઈ તમને વસ્તુનો ખ્યાલ નથી પણ તમે ગમે જવાબ આપી દો, એને શું કહેવાય? તુક્કો માર્યો. કે તમને સાચી માહિતીનો ખ્યાલ નથી પણ તમારા મનમાં જે હોય તમે કહી દીધું, એને તુક્કો માર્યો કહેવાય. શું કહેવાય? તુક્કો. પછી તક એટલે શું થાય? લાભ. કે ભાઈ તમને મોકો મળ્યો છે, કઈ ચાન્સ મળ્યો છે કઈક કરી બતાવવાનો અથવા તો કઈક વસ્તુ મેળવવાનો, એને શું કહેવાય? તક, લાભ કહેવાય. ત્યારબાદ આપેલું છે સાહસ. સાહસ એટલે શું થાય? કે ભાઈ બહુ કઠણ પરિસ્થિતિ હોય, બહુ અઘરું કાર્ય હોય, કોઈ વસ્તુ હાથમાં લેવાની તૈયારી ન બતાવતું હોય અને એવા સમયે તમે તમારા મનને એકદમ દ્રઢ બનાવીને બહાદુરીથી કોઈ કાર્ય કરવા માટે નીકળો કે જે બીજા બધા કરવાની ના પાડી દેતા હોય, એને શું કહેવાય? સાહસ કહેવાય. તમારી બહાદુરીનું પ્રદર્શન કરો એ વસ્તુ શું? સાહસ. અને અંતે આપેલું છે કૌતુક. કૌતુક એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? કે કઈક નવી વસ્તુ જાણવાની તાલાવેલી હોય, ઈચ્છા હોય, કઈ ગ્રહણ કરવાની તમને કહેવાય ને કે અંદરથી મનમાં ભાવના ઉત્પન્ન થતી હોય, એને કૌતુક કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી છે ને આપણો સાચો જવાબ થશે. આપણે સમાન અર્થ વાળા શબ્દો શોધવાના હતા, સમાનાર્થી શબ્દ શોધવાનો હતો. તો કુતુહલનો સમાનાર્થી શબ્દ થશે કૌતુક. કઈક નવી જાણવાની ઈચ્છા, કઈક નવી જાણવાની તાલાવેલી, કઈક લગ્ન. આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 16 તરફ. પ્રશ્ન નંબર 16 માં શું કીધું છે? પુષ્કળનો અર્થ શું થાય? પુષ્કળ એટલે જાજુ બધું, ઢગલા બંધ, બહુ બધું મળ્યું હોય ને એને પુષ્કળ પ્રમાણ કહેવાય. શું કહેવાય? પુષ્કળ, બહુ બધું, જાજુ બધું. તો તમને ચાર ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ આપેલો છે દુષ્કાળ. હવે દુષ્કાળ એટલે શું થાય? સામાન્ય રીતે ખૂબ ઓછો વરસાદ પડ્યો અથવા તો વરસાદ ન પડ્યો હોય, જમીનમાં પાણીનું સ્તર ફૂટી જાય, ખેતીનો પાક સારો ન થયો, એના લીધે અનાજની એની અછત સર્જાય, તંગી થાય, એને શું કહેવાય? દુષ્કાળ કહેવાય. શું કહેવાય? દુષ્કાળ. એટલે પાણીની ખૂબ મોટી અછત સર્જાય, ખોરાકની ને અનાજની તંગી સર્જાય, એ પરિસ્થિતિને દુષ્કાળ કહેવાય. જ્યારે પુષ્કળ એટલે શું કહેવાય? પુષ્કળ એટલે બહુ બધું, જાજુ બધું. તો બે ના સમાન અર્થ છે? નહીં, નથી. ઓપ્શન બી જો, પુરસ્કાર. પુરસ્કાર એટલે માની લો કે તમારો ભાઈ આ સીઈટી ની એક્ઝામમાં તમે સિલેક્ટ થઈ ગયા, પાસ થઈ ગયા, બધા વિદ્યાર્થીઓ સારા માર્કિંગ, તમારી સ્કૂલમાં તમને શું કહેવાય કે તમે પાસ થઈ ગયા, એ બદલ તમારા માટે મોટો એક સમારંભનું આયોજન કર્યું ને એમાં શું છે કે તમારા પાસ થવા બદલ તમને ઇનામ આપવામાં આવ્યું અથવા તો તમને મેડલ આપવામાં આવ્યું, તો આ શું થયું કે ભાઈ તમારી મહેનતના બદલે તમને પુરસ્કાર અપાણું. શું અપાણું? પુરસ્કાર આપ્યું. એટલે કે તમારા સારા કૃત્યોના બદલે, તમારી મહેનતના બદલે તમને જ્યારે ઇનામ મળે છે એને શું કહેવાય? પુરસ્કાર કહેવાય. ઓપ્શન સી છે મબલક. મબલક એટલે બહુ બધું, જાજા બધા પ્રમાણમાં, એને શું કહેવાય? મબલક કહેવાય. અને ઓપ્શન ડી છે પુસ્તક. પુસ્તક એટલે ચોપડી. તો વિદ્યાર્થી મિત્રો કયો એવો ઓપ્શન છે જે પુષ્કળને સમાન અર્થ ધરાવે છે? તો કદાચ તમે ખાસ ધ્યાન દીધું હોય, મબલક શબ્દ એવો છે કે એનો અર્થ શું થાય? જાજુ બધું, બહુ બધું. અને પુષ્કળનો અર્થ કેમ થાય? બહુ બધું, જાજુ એવું. સમજાય છે? તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ત્યારબાદ ઓપ્શન સોરી પ્રશ્ન નંબર 17 આપેલો છે. પ્રશ્ન નંબર 17 માં કીધેલું છે ઉજ્જળ શબ્દનો અર્થ. ઉજ્જળ શબ્દનો અર્થ, ઉજ્જળ એટલે શું થાય? તો કે સાવ સુમસાન, જ્યાં કાંઈ પરિસ્થિતિ કહેવાય ને વ્યાજબી ન હોય એવી કંઈક જગ્યા, કે સાવ ઉજ્જળ, જ્યાં કોઈ વનસ્પતિને એવું ઉગતું ન હોય, કોઈ વ્યક્તિ તમને ન જોવા મળે, સાવ એક રીતે કહીએ ને વીરાન કહેવાય. તો જો આપણને એક ઓપ્શન આપેલો છે વીરાન શબ્દ. સજ્જડ એટલે જે હલે નહીં ને એવું, જેમાં પરિવર્તન ન આવે ને એવું, આપણે કહેવાય ને હાવ જળ જેવો છો, એવો શબ્દ વાપરીએ છીએ ને. કદાચ તમારા મમ્મી પપ્પા કહેતા છે જ્યારે તમે કોઈ પણ વસ્તુની જીદ પકડી લો ત્યારે આ શબ્દ કદાચ તમારા માટે ઉલ્લેખાયો હોય, થયું છે એવું તમારી સાથે. તો વિદ્યાર્થી મિત્રો શું છે? ઓપ્શન બી છે વિરાન. વિરાન એટલે સાવ ખાલી, જ્યાં કાંઈ વસ્તુ ન હોય, કોઈ તમને જોવા ન મળે એવી જગ્યા. કાચા એટલે જે વસ્તુ પાઈકી ન હોય એવી, કાચું. અને વાકા ચૂકા એટલે આડાવાળા. તો વિદ્યાર્થી મિત્રો ઉજ્જડનો સમાનાર્થી શબ્દ કયો થશે? ઓપ્શન બી થશે વિરાન. કેવો થશે? વિરાન. આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 18. એમાં શું છે કે ઝાડના બે સાચા પર્યાય શબ્દ શોધો. પર્યાય એટલે સમાન અર્થ ધરાવતા હોય ને તેવા શબ્દો, સમાનાર્થી શબ્દ શોધવાના છે આપણે. ઝાડના
બે સમાનાર્થી શબ્દ તો એક શબ્દ શું થશે ઝાડનો સમાનાર્થી વૃક્ષ ઝાડનો એક સમાનાર્થી શબ્દ વૃક્ષ થશે હવે વેલ એટલે શું થાય વેલ એટલે વેલો થાય હવે વેલો છે ને વનસ્પતિનો પ્રકાર છે પણ વેલો અને વૃક્ષ બંને સમાન વસ્તુ નથી ઝાડ કેવું હોય ઘટાદાર હોય મોટું એવું થડિયું હોય જાજી એવી ડાળી હોય બહુ બધા એના પાંદડા હોય પક્ષીઓ માળો કરીને રહેતા હોય એવી પરિસ્થિતિ હોય બહુ મોટી વસ્તુ દર્શાવે જ્યારે વેલો વસ્તુ કેવી છે કે એક કોઈ પણ બીજા વનસ્પતિના અથવા તો કોઈ પણ એક કહેવાય ને કે આરોહ કરી અને એના ઉપર આટી આટીએ વીટાતું જાય અને પછી એનો વિકાસ થાય રેડી કોક એ બીજા ઉપર વેલો છે એક વનસ્પતિ છે પણ બીજા વનસ્પતિ ઉપર આધાર રાખે તો વેલો અને ઝાડ બંને વસ્તુ સમાન નથી હવે તરુ એટલે શું થાય તરુ એટલે વૃક્ષ થાય છોડ છોડ એટલે નાનો એવો છોડ હોય ને કુમળો એવું નાનું જે ખૂબ મોટો વિકાસ નો થયો હોય એનો એનું કહેવાય ને આકાર ખૂબ નાનો એવો હોય એને છોડ કહેવાય એવા વનસ્પતિને છોડ કહીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો વૃક્ષના ઝાડના બે સમાનાર્થી શબ્દ શું થશે એક થશે વૃક્ષ અને બીજો થશે તરુ એટલે આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 19 તરફ હવે પ્રશ્ન નંબર 19 માં શું કીધેલું છે કે જંગલના બે પર્યાય શબ્દો શોધો હવે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ હું તમને નહીં કહું આ પ્રશ્નનો જવાબ તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે પ્રશ્ન નંબર 19 જંગલના બે પર્યાય શબ્દ જણાવો ઓપ્શન એ ઓપ્શન બી ઓપ્શન સી કે ઓપ્શન ડી ચારમાંથી કયો જવાબ આવે છે દરેક વિદ્યાર્થીએ કમેન્ટ બોક્સમાં લખવાનું છે આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 20 તરફ કે ભાઈ સાચી જોડણી શોધો કે ભાઈ કઈ એવી જોડી છે અહીંયા જોડણીની વાત કરેલી છે થોડો પ્રશ્નમાં મિસ્ટેક છે શું છે જોડી શોધવાની છે જેમાં બંનેનો અર્થ કેવો થાય છે સમાન થાય છે ઓપ્શન એ દિન અને દિવસ ઓપ્શન બી રાત અને સંધ્યા ઓપ્શન સી કાવ્ય અને પાઠ ઓપ્શન ડી રમત અને જગત આમાં કયો એવો ઓપ્શન છે જેમાં બંને શબ્દોનો અર્થ સમાન છે તો એમાં વિદ્યાર્થી મિત્રો પહેલા જોઈએ ઓપ્શન એ ઓપ્શન એમાં શું કીધેલું છે દિન અને દિવસ આ બંને શું છે એકબીજાના સમાનાર્થી શબ્દ છે વિદ્યાર્થી મિત્રો એક હોય છે દિન આવી રીતે અને એક હોય છે દિન આવી રીતે આ દિનનો અર્થ શું થાય ગરીબ કે જે આર્થિક રીતે કેવો છે નબળો છે એવો અને આ દિનનો અર્થ થાય છે દિવસ આ બાબતે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ ઓપ્શન બી આપેલો છે રાત રાત એટલે શું સાવ રાતનો સમય અને સંધ્યા એટલે શું કે ભાઈ જે સૂર્ય આથમવાનો સમય છે પછીનો જે આજુબાજુનો સમય હોય ને એને સંધ્યા ટાણું કહેવાય સંધ્યા ટાણે લગભગ ગામના સમયમાં મંદિરમાં ઝાલર વાગવાનો સમય હોય કહેવાય ને સંધ્યા ટાણેની ઝાલર સાંભળવા પ્રાર્થના કરવા જવું જોઈએ એ રીતનો ઉલ્લેખ છે સંધ્યાની વાત કરી છે રાતની વાત કરી પછી ઓપ્શન સી છે કાવ્ય કાવ્ય એટલે શું થાય કવિતા કે જેમાં કંઈક રાગ હોય કંઈક સુર હોય અને પાઠ એટલે શું હોય કે સામાન્ય લેખન કે ભાઈ તમને પાઠ્યપુસ્તકમાં પાઠે આપેલો હોય કવિતાએ આપેલો હોય કવિતામાં શું છે એક રાત એક જાતનું ગીત હોય ગાયન હોય પાઠમાં શું છે કે એક ચોક્કસ પ્રકારની કઈ વાર્તા આપેલી હોય તમને નિબંધ હોય કઈક આલેખન હોય એ રીતની વસ્તુ છે પછી જે રમત અને જગત રમત એટલે આપણે રમવાની જે ક્રિયા કરીએ છીએ રમતની વાત કરેલી છે જગત એટલે શું થાય આખું વિશ્વ સમગ્ર સંસાર તો કયો ઓપ્શન આવશે વિદ્યાર્થી મિત્રો આમાં આવશે ઓપ્શન એ જવાબમાં આ બંને શબ્દો શું છે એકબીજાના સમાનાર્થી શબ્દ છે ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 21 તરફ એમાં શું કીધેલું છે કે અલગ પડતું જૂથ શોધો કે એક જૂથ એવું હશે કે કોઈ પણ કારણોસર બંધ બેસતું નહીં હોય જોઈએ હવે ઓપ્શન એ છે કારતક માક્ષર કોષ કારતક માક્ષર કોષ શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો આ ત્રણેય દર્શાવે છે ગુજરાતી મહિના શું દર્શાવે છે ગુજરાતી મહિના દર્શાવે છે ત્રણેયનું જૂથ છે ત્યારબાદ જો ઓપ્શન બી રવિ સોમ મંગળ રવિ સોમ મંગળ શું દર્શાવે છે અઠવાડિયાના વાર દર્શાવે છે ત્યારબાદ ઓપ્શન સી જોઈએ ચોમાસું ભાદરવાસો હવે ભાદરવાસો છે એ શું દર્શાવે છે ભાદરવાસો છે ને આપણને ગુજરાતી મહિના દર્શાવે છે શું દર્શાવે છે ભાદરવાસો ગુજરાતી મહિના દર્શાવે છે ત્યારે ચોમાસું શું છે એ એક ઋતુ દર્શાવે છે તો આ જોડી કેવી છે આ જોડી બંધ બેસતી નથી એમાં બે ગુજરાતી મહિનાનો ઉલ્લેખ છે અને એક ઋતુનો ઉલ્લેખ છે ને ત્યારબાદ ઓપ્શન ડી જો શિયાળો ઉનાળો અને ચોમાસું આ ત્રણેય શું છે ઋતુ દર્શાવે છે તો કયો એવો ઓપ્શન થયો વિદ્યાર્થી મિત્રો કે જેમાં આખી જોડી બંધ બેસતી નથી એમાં ઓપ્શન સી છે વિદ્યાર્થી મિત્રો કે જેમાં આખી જોડી બંધ બેસતી નથી એટલે આપણો જવાબ શું આવશે ઓપ્શન સી આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર 22 તરફ ચિંધવું એટલે શું હવે કદાચ તમે આ શબ્દ સાંભળો ચિંધવું એટલે ઈશારો કરવો એક રીતે કોઈને દિશા બતાવી ચિંધવું કહેવાય શું છે ઓપ્શન એ ચિંતા કરવી ચિંધવું એટલે ચિંતા કરવી થાય નહીં ન થાય ઈશારો કરવો એક રીતનો હા ઈશારો કરવો થયો ઓપ્શન સી તીર તાડવું એટલે તીર ખેંચીને બતાવવું અને ઓપ્શન ડી આંગળીથી બતાવવું તો શું થશે ચિંધવું એટલે આંગળીથી બતાવવું એવું થશે શું થશે આંગળીથી બતાવવું એવું ઓપ્શન થશે
કોનો માળો સુંદર હોય છે? વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 23 માં આપણને પૂછેલું છે કે કયા પક્ષીનો માળો છે સૌથી સુંદર હોય છે? ચાર ઓપ્શન આપેલા છે, કાગડો, કબૂતર, દરજીડો અને સુગરી. દરજીડો કોણ? તો કે કપડા પાંદડા સીવીને માળો બનાવે. કાગડો, કબૂતર અને સુગરી. કાગડાના માળામાં કોયલ ઈંડા મૂકતી હોય છે. તમારે પર્યાવરણમાં વસ્તુનો વિશેષ ઉલ્લેખ છે. સૌથી સુંદર માળો કોનો હોય છે વિદ્યાર્થી મિત્રો? સુગરીનો માળો સૌથી સુંદર હોય છે. પ્રશ્ન નંબર 24 જોવામાં શું કીધેલું છે કે ભાઈ પતંગિયા, વાદળિયા જેવા સરખા પ્રાસ વાળા શબ્દ શોધો. કે ભાઈ એવો શબ્દ શોધવાનો છે જેનો ઉચ્ચારણ છે ને પતંગિયા, વાદળિયા એની જેવો સરખો જ હોવો જોઈએ, સાંભળવામાં તમને સમાન લાગવું જોઈએ. તો જો ચાર ઓપ્શન આપેલો છે, ડુંગરા, પાંદડા, ફૂલડા અને ગલુડિયા. જો તો કયો શબ્દ તમને બોલવામાં સમાન લાગે છે? પતંગિયા, વાદળિયા, ગલુડિયા. બોલવામાં કેવો લાગશે તમને? સમાન લાગશે. ચાર અક્ષરનો શબ્દ છે, સમાન શબ્દ કયો લાગશે તમને? ગલુડિયા શબ્દ કેવો લાગશે? સમાન લાગશે. એટલે કયો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન બી, ગલુડિયા શબ્દ આવશે. ત્યારબાદ આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર 25 આજનો આપણો છેલ્લો પ્રશ્ન કે ભાઈ અલગ પડતો શબ્દ કયો છે? ચાર શબ્દ આપેલા છે. ઓપ્શન એ છે પતંગિયું, ઓપ્શન બી છે ભમરો, ઓપ્શન સી છે માખી અને ઓપ્શન ડી છે કાબર. હવે વિદ્યાર્થી મિત્રો ચાર માંથી ત્રણ શબ્દ એકબીજા કરતા અલગ છે, ત્રણ શબ્દ એકબીજાને સમાન છે અને એક શબ્દ કોઈ પણ કારણોસર તેનાથી અલગ છે. જોઈએ, ઓપ્શન એ છે પતંગિયું. પતંગિયું શેમાં આવશે? જીવજંતુમાં આવશે, કીટકમાં એની ગણતરી થશે. ઓપ્શન બી છે ભમરો, ભમરાની ગણતરી શેમાં થશે? જીવજંતુમાં થશે. ઓપ્શન સી આપણને આપેલો છે માખી, માખીની ગણતરી શેમાં થશે? જીવજંતુમાં થશે, કીટકમાં થશે. ઓપ્શન ડી આપેલો છે કાબર, કાબરની ગણતરી શેમાં થાય? કાબરની ગણતરી પક્ષીમાં થશે. એટલે વિદ્યાર્થી મિત્રો અલગ પડતો શબ્દ કયો છે? અહીંયા અલગ પડતો શબ્દ થશે ઓપ્શન ડી, કાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી આપણે આપણો આજનો લેક્ચર રાખીએ છીએ. ફરી એક વખત આપણે ટૂંક સમયમાં જ પાછા મળીશું એક નવો લેક્ચર લઈને સીઈટી નો. ત્યાં સુધી બન્યા રહ્યો અમારી ચેનલ સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરજો અને જે જે વિદ્યાર્થીઓ સીઈટી ની એક્ઝામની પ્રિપેરેશન કરે છે તેમને આ વિડીયો અવશ્યથી શેર કરજો. અને જો વિદ્યાર્થી મિત્રો તમને કઈ આજની સિરીઝમાં આજના લેક્ચરમાં કઈ ડાઉટ હોય તો જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. એ સિવાય અમારો કોન્ટેક્ટ નંબર પણ તમને વિડીયો લેક્ચરમાં તમને અપાવેલો છે. તો બન્યા રહ્યો અમારી સાથે. ખૂબ ખૂબ આભાર.